મોર્નિંગ. પ્રજનનિક સ્વાસ્થ્યમાં આપણે ટોપિક જોવાના છે દાક્તરી ગર્ભપાત. દાક્તરી ગર્ભપાત અથવા તો એને કહેવામાં આવશે પ્રેરિત ગર્ભપાત, એમટીપી. બાળકો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમટીપી નું ફૂલ ફોર્મ પૂછાય છે, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી. એમટીપી શું છે, કેવી રીતે કરવામાં આવે છે, ક્યારે કરવામાં આવે છે, ડિટેલમાં ચર્ચા કરીએ છીએ. ફૂલ ફોર્મ આપણે શીખી ગયા, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી. કેમ કરવામાં આવે છે અથવા તો એનો દુરુપયોગ કેમ થઈ રહ્યો છે, શેના માટે થઈ રહ્યો છે, તો એની ચર્ચા કરીએ. જ્યારે અનિચ્છનીય સંવનન દ્વારા અથવા તો અનિચ્છનીય ગર્ભધારણ બળાત્કારીઓ દ્વારા કે કોઈ પણ કારણસર અનિચ્છનીય ગર્ભધારણને દૂર કરવા માટે એમટીપી ઉપયોગી રહે છે. છતાં એનો ઉપયોગ જે છે એ બાળક છે કે બાળકી એમનો સિન્થેસિસ કસોટી દ્વારા ઉર્વજક કસોટી ડિટેલમાં ચર્ચા પછી કરીએ તો એ કસોટી દ્વારા જાતિ પરીક્ષણ કરાવીને જો બાળકી હશે તો એમટીપી કરાવીને એ ગર્ભનો નિકાલ કરાવી દેવામાં આવે છે. જે દુરુપયોગ થઈ રહ્યો છે અત્યારે જેના પર પણ બેન લગાવી દેવામાં આવેલો છે. એમ એમટીપી શેના માટે કરવામાં આવે છે? ઘણી વખત માતા જે છે વધારે વારંવાર પીડાતી હોય છે ગર્ભધારણને લઈને, એટલે કે સતત ગર્ભધારણથી અથવા તો બાળક જે છે એ બાળક ત્રુટિજન્ય હશે તે સમય દરમિયાન એમટીપી કરાવવામાં આવે છે. એમટીપી એટલે શું? તો અનિચ્છનીય ગર્ભને નિકાલ કરવામાં આવે છે. બરાબર છે? તો એ ડિટેલમાં ચર્ચા કરીએ. ઈરાદાપૂર્વક અથવા સ્વૈચ્છિક ગર્ભપાત, જે સ્વૈચ્છિક ગર્ભપાત કરવામાં આવે છે તેને શું કહેવામાં આવશે? એમટીપી અથવા તો પ્રેરિત ગર્ભ. ઈરાદાપૂર્વક પોતાની ઈચ્છાથી કરવામાં આવે છે, સ્વૈચ્છિક રીતે. બરોબર? ત્યાર પછી વાત કરીએ, દર વર્ષે આશરે 45 થી 50 મિલિયન એમટીપી વિશ્વમાં કરે છે. ઘણા બધા. એક રીતે એમ જોવા જઈએ તો વસ્તી વધારાનો ઘટાડો જ કરે છે એવું કહી શકાય. એમટીપી કરશે, આટલા બધા એમટીપી કરે છે એટલે વિચારો વસ્તીનો તો ઘટાડો કરવા માટે જ કહી શકાય. એમાંથી અમુક જ જે ત્રુટિજન્ય અસરો વાળા એમટીપી થતા હશે. બાકીના જે છે એ જુદી રીતે થતા હોય છે. એમટીપી ના દુરુપયોગને ટાળવા માટે 1971 બેટા અહીંયાથી એમસીક્યુ પૂછાય છે. 1971 માં સખત જોગવાઈઓ સાથે કાયદાઓ નક્કી કરવા કાયદાકીય કરેલ છે. એમટીપી ના દુરુપયોગને ટાળવા. જે પહેલા ખૂબ જ એમટીપી થતા હતા. કેમ? છોકરી હશે તો છોકરીના ગર્ભ જે છે એ ગર્ભને નિકાલ કરી નાખશે. માતા જે છે માતા પોતે ઈચ્છતી હશે છતાં પણ નહીં. જેના કારણે કોઈ વખત શું થાય છે, માતા જે છે માતાને પણ નુકસાન થઈ શકે છે, એના શરીરમાં પણ એને નુકસાન થવાની શક્યતા છે. વારંવાર એમટીપી જો કરાવતા હોય તો પણ શરીરને નુકસાન થશે. બરાબર છે? જો એના ફેમિલી જે હશે ફેમિલીમાં વારંવાર એમટીપી કરાવે છે કારણ કે એ માતાને છોકરી વારંવાર ઉત્પન્ન થાય છે. એ ચેક કેવી રીતે કરાય છે? એમ્નિયોસિન્થેસિસ દ્વારા, ઉલ્વજળ કસોટી દ્વારા. અને પછી વારંવાર બાળકી હશે વારંવાર એમટીપી કરાવી દેશે તો માતાનું સ્વાસ્થ્ય જળવાતું નથી અને એનાથી બીજું જે બાળક આવશે એ બાળકને પણ અસર થશે. એને કેવી રીતે અસર થશે? બીજું સ્વસ્થ બાળક આવશે તો એની અંદર આવી વારંવાર એમટીપી ને લઈને અમુક ત્રુટિજન્ય અસરો જોવા મળી શકે. બરાબર છે? તો જોઈએ એટલે માતા અને બાળકને બંનેને નુકસાન છે વારંવાર જો એમટીપી કરાવશું તો. આગળ વાત કરીએ એટલે કાયદાકીય કરે છે 1971 માં. આ પ્રતિબંધ ગેરકાનૂની સ્ત્રી ભ્રૂણ હત્યા, ખાસ તો શેના માટે? સ્ત્રી ભ્રૂણ હત્યા તથા ભેદભાવને રોકવા માટે મૂકવામાં આવ્યો. આ કાયદો શેના માટે મૂકવામાં આવ્યો? જે સ્ત્રી ભ્રૂણ હત્યા થતી હતી, બાળકીને મારી નાખવામાં આવતી હતી ગર્ભની અંદર જ, તે રોકવા માટે કાયદો જે ઘડવામાં આવ્યો. અને ભેદભાવને રોકવા, ભેદભાવ પણ એ જ છોકરો છે કે છોકરી, તો એ અસુરક્ષિત સમાગમ અથવા સમાગમ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ જો ગર્ભ નિરોધક નિષ્ફળતા નીવડશે તો તે અથવા તો બળાત્કારને કારણે અનૈચ્છિક ગર્ભધારણથી છુટકારો મેળવવો, એના માટે એમટીપી કરવામાં આવે છે. શેના માટે? અસુરક્ષિત સમાગમ અથવા સમાગમ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ ગર્ભ નિરોધકની નિષ્ફળતા મોટે ભાગે અત્યારે આના માટે વધારે યુઝ થાય છે. અથવા તો બળાત્કારને કારણે અનિચ્છનીય ગર્ભધારણથી છુટકારો. અનિચ્છનીય ગર્ભધારણ ત્રુટિજન્ય જો બાળક હશે વ્યવસ્થિત વિકાસ થયેલો હોય તો તેનો પણ એને નિકાલ કરી નાખવામાં આવે છે.
એમટીપી માં શું કરવામાં આવે છે, ગર્ભ જે અંદર છે એ ગર્ભને જુદા જુદા એના અંગો છૂટા પાડીને પછી એનો બહાર નિકાલ થાય છે, જે ગર્ભ છે એનો. તો આગળ વાત કરીએ. એમટીપી એ સતત ગર્ભધારણ કે જે માતા કે બાળક અથવા બંને માટે હાનિકારક અથવા ઘાતક હોય તેના માટે થાય છે. એ જે સતત ગર્ભધારણ, માતા જે સતત ગર્ભધારણ કે માતા કે બાળક અથવા બંને માટે હાનિકારક હોય, કદાચ બાળક પણ ત્રુટિજન્ય અસર ઉત્પન્ન કરશે અથવા તો એ બાળક જે ગર્ભમાં પોષણ મેળવે છે સાથે સાથે મોટું થાય છે તેનાથી કદાચ અસર, અમુક રોગો થયેલા હોય છે તો એ માતાને પણ અસર કરી શકે છે. તો તે દરમિયાન એ ગર્ભમાંથી બાળકને નિકાલ કરાવી નાખવામાં આવે છે અથવા તો ઘાતક હોય તેના માટે થાય છે. ગર્ભધારણના પહેલા 3 મહિના દરમિયાન, આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ માટે, કે એમટીપી ક્યારે કરાવવામાં આવે છે, ગર્ભધારણના પહેલા 3 મહિના એટલે કે 12 અઠવાડિયા સુધીમાં કરાવવામાં આવેલો એમટીપી વધુ સુરક્ષિત મનાય છે. કે પૂછાય છે ક્યાર સુધીનો એમટીપી સુરક્ષિત મનાશે, તો પ્રથમ 3 માસ એટલે કે ગર્ભધારણના 12 અઠવાડિયા. બીજા 3 મહિનામાં કરવામાં આવે તો ગર્ભપાત ખૂબ જ ઘાતક નીવડી શકે, કારણ કે ભ્રૂણ મોટું થઈ ગયેલું હશે, ગર્ભમાં જે બાળક છે બાળકનો વધારે વિકાસ થઈ ગયેલો હશે, એટલા માટે ત્યાર પછી કરાવવામાં આવશે તો શું થશે, એ ગર્ભપાત કેવો નીવડશે, ઘાતક નીવડશે. બરાબર છે. એટલે એમટીપી કરાવે છે. એમટીપી પહેલા એમ્નિયોસિન્થેસિસ કસોટી કરવામાં આવે છે. એમ્નિયોસિન્થેસિસ ઉલ્વજળ કસોટી. એમ્નિયોસિન્થેસિસ શું છે, ઉલ્વજળ કસોટી એટલે કે ગર્ભની અંદર જે ભ્રૂણની આસપાસ જે પ્રવાહી છે, જે પ્રવાહીમાંથી ટેસ્ટ કરવામાં આવશે કે જે ભ્રૂણ છે ભ્રૂણ ત્રુટિજન્ય તો નથી ને, ઘાતક નિવારતું નથી, કોઈ એને રોગિષ્ટ નથી ને, એ ચેક કરવામાં આવે. પણ એનો દુરુપયોગ થયો, શું એની અંદર રહેલ રંગસૂત્ર XX અને XY નર અને માદા, એ જાણીને બાળકી છે કે બાળક, બાળકી હોય તો એમટીપી કરાવીને નાશ કરાવી દેવામાં આવે છે, બાળકને આગળ વિકાસ થવા દે. આ દુરુપયોગ થતો હતો. બરાબર છે. એટલે એમ્નિયોસિન્થેસિસ શું છે, ઉલ્વજળ કસોટી છે જે ગર્ભની અંદર બાળક છે એને કોઈ રોગ ન લાગ્યો હોય એના માટે ટેસ્ટ શોધાયેલી છે, પણ એનો દુરુપયોગ થયો. એમટીપી નો પણ એ રીતના દુરુપયોગ થયો, પણ જ્યારથી આ કાયદો ઘડવામાં આવ્યો ત્યારથી એનું પ્રમાણ ખૂબ જ ઘટી ગયું છે અને હવે પહેલાના જેવા ભેદભાવ રહ્યા નથી. સામાજિક કાર્યક્રમો ચાલે છે, જુદા જુદા કાર્યક્રમો સરકારી બિન સરકારી સંસ્થાઓ ચલાવે છે. એ કાર્યક્રમોને લઈને પણ પ્રેરણા લોકોમાં આવે છે અને એને લઈને પણ આ બધું પ્રમાણ ઘટ્યું છે અને બાળક અને બાળકી, છોકરો અને છોકરી હવેથી એક સમાન માને છે. તો ફરીથી એમટીપી ની વાત કરીએ. ડાક્ટરી ગર્ભપાત એટલે શું છે, પ્રેરિત ગર્ભપાત. એમટીપી નું ફૂલ ફોર્મ પૂછાય છે, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી, ખાસ ધ્યાનમાં લેવાનું. ત્યાર પછી ઇરાદાપૂર્વક અથવા સ્વૈચ્છિક ગર્ભપાત, એને શું કહેવામાં આવે છે, ઇરાદાપૂર્વક અથવા તો સ્વૈચ્છિક ગર્ભપાત. દર વર્ષે આશરે 45 થી 50 મિલિયન એમટીપી વિશ્વમાં કરાય છે અને આ એમટીપી ના દુરુપયોગને ટાળવા માટે કાયદો ઘડાયેલ છે, જે ક્યારે 1971 માં. આ પ્રતિબંધ ગેરકાનૂની સ્ત્રી ભ્રૂણ હત્યા તથા ભેદભાવને રોકવા માટે મૂકવામાં આવ્યો હતો. આ એમટીપી સતત ગર્ભધારણ કે માતા કે બાળક અથવા બંને માટે હાનિકારક નીવડી શકે, ઘાતક થઈ શકે છે. ક્યારે કરવામાં આવે છે તો ખાસ ધ્યાનમાં રાખવાનું, પ્રથમ 3 મહિના દરમિયાન એટલે કે ગર્ભધારણના 12 અઠવાડિયા સુધીમાં કરવામાં આવેલ એમટીપી કેવું રહેશે, સુરક્ષિત રહેશે, માતાને ઓછું નુકસાન થશે, માતાને કોઈ પ્રકારની હાનિ થતી નથી. ત્યાર પછી કરાવવામાં આવેલ ગર્ભપાત જે છે માતાને હાનિ થવાનો ભય રહેશે. એટલે કે બીજા 3 મહિનામાં કરવામાં આવેલ ગર્ભપાત ખૂબ જ ઘાતક. તો કોને ઘાતક, માતાને ઘાતક નીવડશે. ઘણી વખત આને લઈને માતા મૃત્યુ પણ પામી શકે છે. ઘણા બધા કેસીસ છે, છોકરો કે છોકરી ઉત્પન્ન થાય છે, નાશ કરાવી નાખવામાં આવે છે, જેની સાથે સાથે ઘણી વખત માતાનું પણ મૃત્યુ થાય છે. તો એ ગેરકાનૂની કહેવાશે. ગેરકાનૂની રીતે કરવામાં આવે છે, એટલે જો કરાવવામાં આવે તો યોગ્ય ડોક્ટરની સલાહ સૂચન લઈને
પણ હોવો જોઈએ, કારણ કે ફ્રોડ બધી જગ્યાએ ચાલે છે, બરાબર. તો એમટીપી ક્યારે સુરક્ષિત ગણાશે? અથવા તો એમટીપી ક્યારે કરવામાં આવે છે? જ્યારે સતત ગર્ભધારણ કે જે માતા કે બાળક બંને માટે જ્યારે હાનિકારક હશે ત્યારે એમટીપી કરાવવામાં આવે છે. ઓકે, તો હું માનું છું દરેકને એમટીપી ક્લિયર થઈ ગયું હશે. એમ્નિયોસિન્થેસિસ એ પણ ધ્યાનમાં લેવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ ટોપિક આપણે જોશું નેક્સ્ટ ડે.